गुड मॉर्निंग स्टूडेंट्स, श्री बीबी एंड बीबी हिरोप्रा कन्या विद्यालय कालावट में आपनु स्वागत है। आज आप गणित पाठ चार द्विचल सूरक समीकरणों अभ्यास करीशू। तो आप स्टार्ट करिए। अगाउना धोरण में तमे एकचल सूरक समीकरणों विषे जाण्यु छे। तमे एकचल सूरक समीकरण लखी शको छो। जो अहीं एक्स प्लस वन बराबर जीरो, एक्स प्लस रूट टू बराबर जीरो और रूट टू वाय प्लस रूट थ्री बराबर जीरो एक चल सूरेख समीकरण उदाहरण है। आ प्रकार समीकरणों अनन्य उकेल हो तमने ए पण याद हशे कि आवा उकेल ने संख्या रेखा पर केवी रीते दर्शाई शकाय। आ प्रकरण में एक चल सूरेख समीकरणों आपणे फरीथी याद करीशू अने तेने बे चल सुधी विस्तृत करीशू। શું એક દ્વિચલ સુરેખ સમીકરણને ઉકેલ હોય? જો હા તો તે અનન્ય હોય? કાર્તેશિયમ યામ સમતલમાં આ ઉકેલ કેવી રીતે દર્શાવી શકાય? આવા પ્રશ્નોના જવાબ માટે તમે પ્રકરણ ત્રણમાં જે સંકલ્પનાનો અભ્યાસ કર્યો છે તેનો પણ ઉપયોગ કરી શકો છો। તો ચાલો આપણે જોઈએ સુરેખ સમીકરણ। અગાઉ આપણે શીખી ગયા છીએ તેના વિશે યાદ કરીએ તો અહીં આપણે સમીકરણ બે એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો લઈએ, એનો ઉકેલ જોઈએ તો એટલે કે આ સમીકરણનું બીજ આપણને માઇનસ પાંચના છેદમાં બે મળે છે। આ બીજને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય તે આકૃતિમાં જોઈએ। આકૃતિ 4.1 અહીં આકૃતિમાં આપેલ છે કે આ સમીકરણનું બીજ અહીં માઇનસ પાંચના છેદના બે દર્શાવેલ છે। માઇનસ ત્રણ અને માઇનસ બેની વચ્ચે માઇનસ પાંચના છેદમાં બે બીજ દર્શાવેલ છે। તો આ સમીકરણને ઉકેલતી વખતે તમારે હંમેશા નીચે દર્શાવેલા મુદ્દાઓને ધ્યાનમાં લેવાના છે। પહેલો મુદ્દો છે સમીકરણની બંને બાજુમાં સમાન સંખ્યા ઉમેરો અથવા કે બાદ કરો, અને બીજો મુદ્દો છે સમીકરણની બંને બાજુએ સમાન શૂન્યતર સંખ્યા વડે ગુણાકાર અથવા ભાગાકાર કરો ત્યારે સુરેખ સમીકરણ ઉકેલ બદલાતો નથી। હવે આપણે નીચેની પરિસ્થિતિ વિચારીએ જોઈએ। અહીં આપેલું છે નાગપુર ખાતે ભારત અને શ્રીલંકા વચ્ચે રમાયેલ એક દિવસીય આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચમાં બે ભારતીય બેટ્સમેન એકસાથે મળીને 176 રન બનાવ્યા છે। આ માહિતીને સમીકરણના સ્વરૂપમાં દર્શાવીએ। અહીં તમે જોઈ શકો છો કે બેમાંથી એકે ખેલાડીના રન તમે જાણતા નથી, અર્થાત બંને અજ્ઞાત છે। તો આપણે એને ગમે તે સંજ્ઞા સ્વરૂપે દર્શાવીએ। અહીં આપણે દર્શાવવા માટે સંજ્ઞા એક્સ અને વાયનો જ ઉપયોગ કરીએ છીએ। આથી પહેલા બેટ્સમેનને કરેલા રનને એક્સ અને બીજા બેટ્સમેને કરેલા રનને વાય વડે દર્શાવીએ તો આપણને સમીકરણ મળે છે એક્સ પ્લસ વાય બરાબર 176, એટલે એ આપણું માંગેલું સમીકરણ છે। આ દ્વિચલ સુરેખ સમીકરણનું એક ઉદાહરણ છે। સામાન્ય રીતે દ્વિચલ સુરેખ સમીકરણમાં ચલને એક્સ અને વાય વડે આપણે જનરલી દર્શાવીએ છીએ, પરંતુ બીજા મૂળાક્ષરોમાં પણ આપણે દર્શાવી શકાય એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, જે દ્વિચલ સુરેખ સમીકરણો બીજા મૂળાક્ષરોમાં ઉદાહરણો નીચે મુજબ છે। પહેલું છે 1.2s પ્લસ 3t બરાબર 5। અહીં એક્સ અને વાયની જગ્યાએ આપણે એસ અને ટીનો ઉપયોગ કરીએ છીએ। બીજા ઉદાહરણમાં પી અને ક્યુનો ઉપયોગ કરીએ છીએ। બીજું સમીકરણ છે પી પ્લસ 4q બરાબર 7। ત્રીજા ઉદાહરણમાં યુ અને વીનો ઉપયોગ કરીએ છીએ, પાઈ યુ પ્લસ 5v બરાબર 9, એ આપણું ત્રીજું સમીકરણનું ઉદાહરણ છે। અને ચોથા સમીકરણમાં આપણે એક્સ વાય ઉપયોગ કરીએ છીએ, એ જ છે 3 બરાબર રૂટ 2x માઇનસ 7y। જુઓ કે આ સમીકરણોને તમે અનુક્રમે 1.2s પ્લસ 3t માઇનસ 5 બરાબર 0 આ સ્વરૂપે પણ દર્શાવી શકાય છે। આવી જ રીતે બાકીના ત્રણ સમીકરણને દર્શાવીએ આપણે જોઈએ, પી પ્લસ 4q માઇનસ 7 બરાબર 0, 5u પ્લસ 5v માઇનસ 9 બરાબર 0 અને રૂટ 2x માઇનસ 7y માઇનસ 3 બરાબર 0 એ સ્વરૂપે આપણે દર્શાવેલ છે। સમજાણું તમને ચાર સમીકરણને કેવી રીતે આપણે બરાબર 0 કરીને દર્શાવ્યા? હવે આપણે આગળ દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવાય તો આપણે એની ડેફિનેશન જોઈએ। આથી જે સમીકરણને ડેફિનેશન સ્ટાર્ટ થાય છે અહીંથી, આથી જે સમીકરણને જ્યાં એ બી અને સી વાસ્તવિક સંખ્યાઓ છે, જો આપણે સમીકરણમાં એ બી અને સી સંજ્ઞાઓ વાપરીએ છીએ, આથી એ બી અને સી વાસ્તવિક સંખ્યાઓ છે અને એ
અને બી બંને એક સાથે શૂન્ય નથી, એ અને બી બંને એક સાથે શૂન્ય નથી તેવા સ્વરૂપ એ એક્સ પ્લસ બીવાય પ્લસ સી બરાબર ઝીરોમાં દર્શાવી શકાય તેને દ્વિચલ સુરેખ સમીકરણ કહે છે. હજી એક વાર હું રિપીટ કરું છું ડેફિનેશન દ્વિચલ સુરેખ સમીકરણની. જે સમીકરણને જ્યાં એ બી અને સી વાસ્તવિક સંખ્યાઓ છે તથા એ અને બી બંને એક સાથે શૂન્ય નથી તેવા સ્વરૂપ એ એક્સ પ્લસ બીવાય પ્લસ સી બરાબર ઝીરો સ્વરૂપમાં દર્શાવી શકાય તેને દ્વિચલ સુરેખ સમીકરણ કહે છે. આનો અર્થ એ થાય છે કે તમે આવા અનેક સમીકરણો લખી શકો છો. આપણે ઉદાહરણમાં જોઈએ. ઉદાહરણ પહેલું, નીચે દર્શાવેલ દરેક સમીકરણને એ એક્સ પ્લસ બીવાય પ્લસ સી સ્વરૂપે દર્શાવો અને દરેકમાં એ બી અને સીની કિંમત દર્શાવો. એટલે આપણે આપણને રકમ આપેલી છે એ રકમને સમીકરણ એ એક્સ પ્લસ બીવાય પ્લસ સી સ્વરૂપમાં દર્શાવવાનું છે પ્લસ આપણે એમાં એ બી અને સીની કિંમત પણ દર્શાવવાની છે. એકદમ ઇઝી છે. પહેલું ઉદાહરણ જોઈએ. પહેલું ઉદાહરણ 2x પ્લસ 3y બરાબર 4.37. તો એનો ઉકેલ જોઈએ. 2x પ્લસ 3y બરાબર 4.37 છે તો એ એક્સ પ્લસ બીવાય પ્લસ સી બરાબર ઝીરો સ્વરૂપે દર્શાવવા માટે 4.37ને આપણે ડાબી બાજુ લઈએ અને જમણી બાજુ આપણને શૂન્ય મળી જાય. 4.37ને આપણે ડાબી બાજુ લઈએ એટલે આપણને એ માઇનસમાં મળશે. તો સમીકરણ આપણું થશે 2x પ્લસ 3y માઇનસ 4.37 બરાબર ઝીરો. દર્શાવાઈ ગયું એ એક્સ પ્લસ બીવાય બરાબર સી સ્વરૂપે. હવે આપણે એ બી અને સીની કિંમત જોઈએ. તો અહીં આ સમીકરણ છે એમાં એ બરાબર 2 મળે છે અને બી બરાબર 3 મળે છે અને સી બરાબર માઇનસ 4.37. હવે બીજું ઉદાહરણ જોઈએ. બીજા ઉદાહરણની રકમ છે એક્સ માઇનસ 4 બરાબર રૂટ 3y. આપણે એને એ એક્સ પ્લસ બીવાય બરાબર સી સ્વરૂપે દર્શાવીએ તો રૂટ 3yને ડાબી બાજુ લેવાના થાય એટલે આપણને માઇનસમાં મળે. તો સમીકરણ મળશે એક્સ માઇનસ રૂટ 3y માઇનસ 4 બરાબર ઝીરો અને એને આપણે એ બી અને સીની કિંમત જોઈએ તો એ બરાબર 1 મળે છે. એ બરાબર એક્સ, એક્સ છે એટલે એક સાથે એક ગુણાકારમાં હોય એટલે 1 મળે. બી બરાબર રૂટ 3 માઇનસ રૂટ 3 મળે છે. વાય સાથે માઇનસ રૂટ 3 ગુણાકારમાં છે. હવે સી બરાબર માઇનસ 4 મળે છે. એવી જ રીતે સમીકરણ 3 છે ને, એકદમ ઇઝી. તો હવે આપણે સમીકરણ 3, 4 બરાબર 5x માઇનસ 3y એને એ એક્સ પ્લસ બીવાય પ્લસ સી બરાબર ઝીરો સ્વરૂપે દર્શાવીએ તો આપણને 4 છે એને આપણે જમણી બાજુ લઈએ. જમણી બાજુ લઈએ એટલે આપણને માઇનસ સ્વરૂપે મળે 4. તો 5x માઇનસ 3y માઇનસ 4 બરાબર 0 એ સ્વરૂપે મળી જાય આપણને. હવે આપણે એ બી અને સીની કિંમત જોવાની છે. એ બરાબર આપણને 5 મળે છે કારણ કે એક્સના ગુણાકારમાં 5 છે અને બી બરાબર માઇનસ 3 મળે કારણ કે વાયના ગુણાકારમાં માઇનસ 3 છે અને સી બરાબર માઇનસ 4 મળશે. સમજાઈ ગયું. હવે આપણે સમીકરણ આપેલું છે એને બીજા આ સ્વરૂપે પણ દર્શાવી શકાય એ જોઈએ. અહીં આ સમીકરણ છે એને આ 5x અને માઇનસ 3y એ બે પદને જમણી બાજુ જવા દઈએ તો આપણને માઇનસ 5x પ્લસ 3y પ્લસ 4 બરાબર 0 આ સ્વરૂપે પણ દર્શાવી શકાય એમ કહેવા માગે છે. અને આ કિસ્સામાં એ બરાબર આપણને માઇનસ 5 મળશે, બી બરાબર 3 મળશે અને સી બરાબર 4 મળે છે. હવે આપણે ઉદાહરણ 4ની વાત કરીએ. ઉદાહરણ 4 છે એની રકમ છે 2x બરાબર y. હવે એનો ઉકેલ જોઈએ. 2x બરાબર y છે તો આપણે yને ડાબી બાજુ લઈએ એટલે y આપણને માઇનસમાં મળશે. 2x માઇનસ y અને c આપણને આ રકમમાં આપેલ નથી એટલે 0 લેશું એટલે 2x માઇનસ y પ્લસ 0 બરાબર 0 એટલે ax પ્લસ by પ્લસ c બરાબર 0ના સ્વરૂપમાં આ સમીકરણ દર્શાવાઈ ગયું. હવે આ સમીકરણના a b અને c ની કિંમત જોઈએ તો એ બરાબર બી 2 મળે છે, બી બરાબર માઇનસ 1 મળે છે અને સી બરાબર 0 મળે છે. તો એ એક્સ પ્લસ બી બરાબર 0 પ્રકારના સમીકરણો પણ દ્વિચલ સુરેખ સમીકરણોના ઉદાહરણો છે કારણ કે તેમને એ એક્સ પ્લસ 0 વાય પ્લસ બી બરાબર 0 સ્વરૂપે પણ દર્શાવી શકાય છે.
ઉદાહરણ તરીકે 4-3x = 0 અને -3x + 0y + 4 = 0 સ્વરૂપે દર્શાવી શકાય. તો હવે આપણે ઉદાહરણ 2માં જોઈએ. આજે આપણે વાત કરેલી છે એ ઉદાહરણ 2માં આપણે વિસ્તૃતમાં સમજીએ. તો ઉદાહરણ 2માં શું કહેવા માગે છે, નીચે દર્શાવેલી સમીકરણ છે ને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે આપણે દર્શાવવાના થશે. તો પહેલું x = -5 આપેલ છે, તો એનો ઉકેલ જોઈએ તો x = -5ને આપણે x સાથે 1 ગુણાકારમાં હોય એટલે 1x થાય, પ્લસ y તો આપેલ નથી આપેલ રકમમાં એટલે y = 0y આપણે લઈએ એટલે આપણને 0 મળે એટલે 0y તરીકે દર્શાવવાનું, બરાબર -5 મળે. અથવા આપણે એમ પણ -5ને ડાબી બાજુ જવા દઈએ એટલે -5 + 5 થઈ જાય ડાબી બાજુ. તો આપણે એમ પણ દર્શાવી શકીએ કે 1x + 0y + 5 = 0 થઈ ગયું આપણું ax + by + c સ્વરૂપે. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. બીજું ઉદાહરણ શું છે, y = 2. તો એનો ઉકેલ y = 2ને આપણે કેવી રીતે દર્શાવીએ, અહીં વાય આપેલ છે પણ એક્સ નથી એટલે આપણે કેવી રીતે લેવાનું, 0x + 1y = 2 થાય. 2ને આપણે ડાબી બાજુ જવા દઈએ એટલે -2 ડાબી બાજુ થઈ જાય. તો આપણે એમ પણ દર્શાવી શકીએ કે 0x + 1y - 2 = 0 એટલે થઈ ગયું ax + by + c સ્વરૂપનું. હવે જો આપણે આમાં a, b અને c શોધવાના હોય તો કરી શકીએ ને. જો આમાં આ જ સમીકરણ માટે આપણે a બરાબર શું લઈ શકીએ, 0, b બરાબર 1 અને c બરાબર -2. પણ એ આપણને ઉદાહરણમાં કીધું નથી a, b અને c ની કિંમત શોધવાની, પણ હવે તમને આવડી ગઈ ને a, b ને c ની કિંમત શોધવાની. તો હવે ઉદાહરણ 3 જોઈએ. 3 શું છે, 2x = 3. હવે અહીં 2x = 3 છે એટલે વાયની કિંમત નથી, તો આપણે વાયનું હોય તો આપણે શું લેવાનું, 0y લઈ. તો કેવી રીતે બતાવવાનું, 2x + 0y = 3 અથવા 3ને આપણે ડાબી બાજુ લઈએ તો -3 થાય એટલે 2x + 0y - 3 = 0. સમજાઈ ગયું. હવે આપણે ચોથું જોઈશું. ચોથી રકમ શું છે, 5y - 2 5y = 2 છે તો અહીં આપણને એક્સ આપેલ નથી, તો એક્સ માટે આપણે 0x લેશું. તો 0x + 5y = 2 અથવા આપણે 2ને ડાબી બાજુ જવા દઈએ એટલે -2 મળી જાય એટલે 0x + 5y - 2 = 0. સમજાઈ ગયું. ઓકે, તો આપણું આટલે સુધીનો કોન્સેપ્ટ ક્લિયર છે.